વિડીયો કરી દેજો બધા. મેમ હું ટ્રાવેલ કરું છું તો ઘરે જઈને કરું. ધેટ્સ ઓકે. બીજા બધા ઓન કરી દેજો. ઓકે. યુગલ વાળો પ્રોબ્લેમ સોલ્વ થયો કે નહીં રાજલ? હા મેં કાલે સોલ્વ કરવાના ટ્રાય કર્યા હતા. હા. એટલે તમે કેટલા આયા એમાંથી તમારા? કર્યો એમાં એટલે બહુ 100 સોલ્વ 100 ક્વેશ્ચન કરી? ના નતા કર્યા 100? ઓકે, કઈ નહીં. કેવા થોડાક જ લાગ્યા? કર્યા પેલા હતા, કરતા થોડા અલગ છે, રાઈટ? બહુ ટફ પડ્યા હતા. અને અમુક હજુ તો એનાથી બાકી બી છે ને એક્ઝામ આપણો કોર્સ એટલે. એનાથી બી એક્ઝામમાં ટફ આવશે. MSN માં વધારે આવશે. જો MSN તમારું બાકી છે એટલા માટે વાંધો નહીં. ઓકે. અને એમાં મોસ્ટલી અમુક ક્વેશ્ચન્સ બધા MSN ના હતા સ્ટાર્ટિંગમાં થોડા એવા. આઈ નો, એ જ હશે. ધેટ્સ ફાઇન. આપણે MSN ચલાવીશું એટલે તમને ખબર પડશે ધીરે ધીરે, રાઈટ? ઓકે. ધ્રુમી, આઈ થિંક તમે નવા છો, રાઈટ? યસ મેમ. ઓ એટલે જોઈન ક્યારે કર્યું? આજે ફર્સ્ટ ડે છે તમારો? ના સર, મંડે થી કર્યું. મંડે ઓકે, થી. એટલે તમે ધારા મેડમ ની બી બેચ જોઈન હા કરો છો, રાઈટ? હા હા અને અક્ષરા મેડમ ની બી કરો છો? હા કરું છું. ઓકે, ફાવે છે? હા ફાવે છે, ફાવે છે. ઓકે. આગળનું કેટલું ચાલ્યું તમારું? લાઈક પ્રોફેશનલ નર્સિંગ ની બધું લર્ન કર્યું તમે? ના એ બધું નહીં થયું હજુ તો તો લેબર્સ ચાલે છે તમારું અને ઓકે. હા, મંડે થી સ્ટાર્ટ થયું, દેટ મીન્સ તમારું મેટર્નિટી કે ચાલતું હશે, રાઈટ? હા હા એ ચાલે છે. મેટર્નિટી ચાલે છે, હા હા. કઈ નહીં. ઓકે. ઓકે. ચિલ્કા, રાજલ ને રીધિ ને એ લોકો તમારી પ્રોસેસ સ્ટાર્ટ થઈ ગઈ? હા થઈ ગઈ. ચાલુ પેમેન્ટ બી કરી દીધું. થઈ ગયું. મારી થઈ ગઈ છે. ઓકે, એટલે ERES કરાઈ કઈ કરાઈ? CS ઇવેલ્યુએશન ERES? એવું તો એક ફોર્મ જેવું ભર્યું હતું પછી ફીસ ને પે કર્યું છે પછી બીજું તો કશું હજુ આવ્યું નથી નોટિફિકેશન. તમારું અમારે અકાઉન્ટ 3 ફોર્મ આયા છે. હા થઈ CGFNS માં થઈ એ થઈ ગયું, ગયું. હા રાઈટ? થઈ એમાં તમારું સ્ટેટસ તમને હા બતાવશે. તમને જોતા આવડે છે? એમાં છે ને તમારા આઈડી પાસવર્ડ હશે, તમને ખબર હશે. અને લોગિન કરતા પહેલા સિક્યુરિટી ક્વેશ્ચન પૂછશે તમને. કર્યું છે લોગિન તમે કોઈ દિવસ હા તમારા લેપટોપમાં? હા, તો એ કેવું કે પહેલા તમને સિક્યુરિટી ક્વેશ્ચન પૂછશે, એ તમે આપશો. પછી પ્રોફાઇલમાં જશો ને, એવા પ્રોફાઇલમાં તમારા સ્ટેટસ અંદર બતાવશે કે લાસ્ટમાં રેડી ફોર ઇવેલ્યુએશન ક્યારે આવશે, કે તમે જ્યારે બધા ડોક્યુમેન્ટ ત્યાં સબમિટ કરી દેશો, રેડી ફોર ઇવેલ્યુએશન આવશે અને ધેન રેડી ફોર રિવ્યુ આવશે. પછી રેડી ફોર રિવ્યુ આવે ને એટલે સમજી લેવાનું કે વિધિન 1 મંથ કે 15 ડેઝમાં તમારો રિપોર્ટ આવી જશે. ઓકે, એટલે તમે સ્ટાર્ટ ક્યારે કરી? તમે ખાલી હજુ અકાઉન્ટ જ ઓપન કર્યું છે, યુ મીન ટુ સે, રાઈટ? તમારા ડોક્યુમેન્ટ બધા સેન્ડ કરવાના બાકી છે, રાઈટ? કરી દીધો છે. મારું આજે થયું. ડોક્યુમેન્ટ્સ મોકલી દીધા છે. બધા જ કોલેજના અને GNC નું બધું જ? હા એટલે કોલેજમાં જે પેલું રિપોર્ટ રેડી કરવા આપે ને એ હા આપ્યો છે. હા. એ થઈ જશે. ઓકે, તમને કાલ મેલ સુધી. આવે છે ને? તમને મેલ આવે છે ને? હા મેલ આવે છે. હા હા, એ લોકો રિસીવ કરશે ને તો મેલ આવશે. એ તમને ખબર પડશે. તમારે સ્ટેટસ ચેક કરતું રહેવાનું. કેમ કે જો પ્રોસેસમાં અટકી રહ્યા છો ને, કંઈક બી હશે ને અને અટકી જશો ને તો અટકી જ જશો. એ ફરી આખું વરસ નીકળી જશે. એટલા માટે બને એટલું પ્રોસેસ ફિનિશ કરો, રિપોર્ટ આવી જાય એવું કરો. ધેટ્સ ઇટ. જેટલું બને એટલું વહેલું. ઓકે. એ પેલું કુરિયર કરવાનું હોય ને એ હા મારે આવ્યું છે હવે. હા હા, એ કુરિયર તો બધાએ કરવાનું હશે. બધાએ કુરિયર કરવાનું હશે.
એ તમારે પેલું ફોર્મ તમને આપ્યું હશે, રાઈટ? ફોર્મ ડાઉનલોડ કરાયા હશે. ફોર્મ ભરાઈને એની જોડે ડોક્યુમેન્ટ અટેચ કરીને એક હા એન્વલપ રેડી કરીને મોકલવાનું, રાઈટ? હા છે ને રાઈટ એવું એ રીતે એમાં? કીધું સર આજે. હા હા હા, રિદ્ધિ બોલો, શું કહેતા હતા તમે કઈ? હા, એ કોરિયર ને એવું બધું કરવાનું હતું તે તો થઈ ગયું છે. ઓ તો સરસ, ચલો. એમાં એક 12th નું બી મોકલવાનું હશે. તમે 12th નું હા મોકલ્યું? 12th નું હા અને કોલેજનું કુરિયર કરવાનું. હા જીએનસી નું ઓનલાઈન ફોર્મ ભરવાનું હોય છે, ખબર છે ને? એવું ભરી દીધું ઓનલાઈન? હા એ મારું આજે જ હા થયું. થઈ ગયું. ગુડ, સરસ, ચાલો. દેટ મીન્સ એ લોકો રિસીવ કરશે એટલે તમને મેલ આવશે. પછી એમાં તમારી પ્રોફાઇલમાં તમારે કન્ટિન્યુઅસ એ ચેક કોઈ નહીં કરે, તમારે જાતે કરવું પડશે. એટલે સ્ટેટસ ચેક કરતા રહેજો, રાઈટ? અને તમારો રિપોર્ટ બી ત્યાં જ એ લોકો અપલોડ કરશે તમારી પ્રોફાઇલમાં. તમારે ત્યાંથી ડાઉનલોડ કરવાનું રહેશે. ઓકે, એટલે એક બી વાર મેં લોગિન નહીં કર્યું એ. યુ શુડ ટ્રાય, તો તમને ખબર પડે. થોડું જાતે કરો તો તમને આઈડિયા આવે, એટલા માટે કહું છું, રાઈટ? નો ડાઉટ ત્યાં ક્લાસમાંથી હેલ્પ કરશે, પણ આપણે કરેલું હોય તો આપણને ખબર પડે, એટલે ખબર પડી? ઓકે. ઓકે, આપણે આયા હતા ઓસીડી આયા હતા, રાઈટ? ઓબ્સેસિવ કમ્પલ્સિવ ડિસઓર્ડર. કોને ઓસીડી હતો ખબર છે સેલિબ્રિટીમાંથી? દીપિકાને જ હતું. એને ક્લીન કરવાનો બહુ શોખ હતો ઘડી ઘડી મેડમ. તો આલિયા એક ભટ્ટને હતો, સાંભળ્યું હોય દીપિકાનો તો. બી હતો. હા, ઓકે. એજ ઓબ્સેસિવ કમ્પલ્સિવ ડિસઓર્ડર, ધેટ મીન્સ એકની એક વસ્તુ રિપીટેડલી કર્યા કરે એમ. એવું એવું કમ્પલ્ઝન થઈ જાય માઇન્ડમાં, એટલા માટે. કે લાઈક એક એક્ઝામ્પલ આલું, અમે એક એક્ઝામ્પલ ઓલવેઝ ફેમસ છે, હેન્ડ વોશિંગ વાળું. કે કોઈ પેશન્ટ છે જેને ઓસીડી છે, એ દર 5 મિનિટે હેન્ડ વોશિંગ કર્યા કરે, દર 5 મિનિટ. ઓકે, હું બી અમારા એક કરું છું. સ્ટાફમાં છે ને એને જ છે ઓસીડી. એ હેન્ડ વોશ જ કરે 2 મિનિટમાં 2 મિનિટ હેન્ડ વોશ કરે. હા, એવું હોય. અને એ હેન્ડ વોશિંગ વાળું છે ને, હેલ્થ કેર પર્સનલ હોય ને, એ લોકો જ વધારે હોય. ઓકે, આપણે જોઈએ. એવું કમ્પલ્ઝન હોય માઇન્ડમાં, બીજું કંઈ નહીં. ઓકે, ઓબ્સેશન એક પ્રકારનું ઓબ્સેશન હોય, પ્રી ઓક્યુપેશન વિથ ધ persistently intrusive thought, impulsive and image and idea. રિપીટેડલી આયા કરે એમ. પ્રી ઓક્યુપેશન, ઓબ્સેશન, થોટ આયા કરે, એવા ઇમ્પલ્સિસ આયા કરે એમ માઇન્ડમાં. ઓકે, એવી માઇન્ડમાં ઇમેજ ક્રિએટ થાય અને આઈડિયા એવા આવે, એટલે રિપીટેડલી લાઈક એક્ટિવિટી કર્યા કરે. ઓકે, કમ્પલ્ઝન ધેટ મીન્સ શું? પરફોર્મ કરે. ઓકે, પરફોર્મ ઓફ ધ રિચ્યુઅલ એન્ડ રિપીટેટિવ બિહેવિયર of the individual is driven and to perform to prevent some event and divert to unacceptable thought and decrease anxiety. Okay, obsession and compulsion often occur together. જે આપણે વાત કરીએ, ઓકે, કેન ડિસ્ટર્બ નોર્મલ ડેલી એક્ટિવિટી નોર્મલ ડિસ્ટર્બ કરી શકે છે. એના લીધે એન્ઝાઇટી બી ક્રિએટ થઈ શકે છે. એન્ઝાઇટી અકર વેન one resists obsession of the compulsions and from being powerless resist the thought and rituals. Okay, obsessive thought can involve issues and વાયોલન્સ, અગ્રેશન. ઓકે, એ જે થોટ આયા કરે એના લીધે ક્લાયન્ટમાં બીજા કયા સિમ્ટમ્સ જોવા મળે? લાઈક વાયોલન્સ, ઓકે, અગ્રેશન, સેક્સ્યુઅલ બિહેવિયર જોવા મળે, ઓર્ડનાઇનેસ, દેન રિલિજન્સ, uncontrollably can interrupt conscious thought and ability to perform act like function. Okay, compulsive behavior pattern. પેટર્ન કઈ કઈ હોય કમ્પલ્સિવ બિહેવિયરની? ઓકે, કમ્પલ્સિવ બિહેવિયર પેટર્ન ડિક્રીઝ ધ એન્ઝાઇટી એન્ડ ધ પેટર્ન એસોસિએટેડ વિથ ધ ઓબ્સેસિવ થોટ. એ જે પેટર્ન હોય કેવી હોય? ઓબ્સેસિવ થોટની હોય. પેટર્ન ન્યુટ્રલાઇઝ ધ થોટ એન્ડ ડ્યુરિંગ ધ સ્ટ્રેસફુલ ટાઈમ રિચ્યુઅલાઇટિક
behavior increase and defense mechanism include repression, displacement and ongoing. Okay, આ લોકો મેઇનલી આ ત્રણ ડિફેન્સ મિકેનિઝમ વધારે યુઝ કરે એમ. ઓકે, રિલેટેડ ટુ ડિસઓર્ડર રિલેટેડ શું છે કે લાઈક હોર્નિંગ ડિસઓર્ડર, દેન એક્સપ્લોરેશન લાઈક ડિસઓર્ડર, સ્કિન પીકિંગ કેમ થાય લાઈક સેમ મેં કહ્યું એમ કે એકની એક વસ્તુ રિપીટેડલી કર્યા કરે, લાઈક આમાં હેન્ડ વોશિંગ મેં કહ્યું એમ કે હેન્ડ વોશિંગ કરે તો સ્કિન પીકિંગ ડિસઓર્ડર થઈ શકે, રાઈટ. દેન સબસ્ટન્સ ઓર મેડિકેશન ઇન્ક્લુડ obsessive compulsive related to disorder, obsessive compulsive and related disorder another medication, and trichotillomania like hair pulling disorder. કમ્પલ્સિવ બિહેવિયર સેમ, એ છે ને ક્લાયન્ટ ઘરે પતે એક હેર પુલિંગ કરશે, એ બી એક ઓસીડી કહેવાય. ઓકે, એક એક્ટિવિટી કહેવાય. નાવ છે ઇન્ટરવેન્શન આઈએમપી છે ઓસીડી ના એ જ યાદ રાખજો, બીજું કશું યાદ રાખવાની કોઈ જરૂર નહીં. ઓસીડી એટલે તમને શું ખબર પડી ગઈ, યાદ રાખવાની કોઈ જરૂર નહીં. ઇન્ટરવેન્શન ખાસ યાદ રાખજો, જે તમને આપ્યા છે બોક્સ નંબર 66.3. ઓકે, આઈએમપી છે આખું બોક્સ. ઓકે, આપણે જોઈએ પહેલા તો એઝ અ નર્સ આપણે કયું કયું ઇન્ટરવેન્શન સ્ટાર્ટ કરવાનું. તો પહેલા લાઈક બેઝિક નીડ, એન્શ્યોર ધ બેઝિક નીડ આર મેટ. ઓકે, લાઈક ફૂડ રેસ્ટ, પર્સનલ હાઇજીન એન્ડ એવરીથિંગ. ઓકે, દેન identify situation that precipitate the compulsive behavior, encourage the client to verbalize concern and feeling. Okay, ક્લાયન્ટ કેમ એવું કરે છે એને જાણવાનો ટ્રાય કરવાનો, એમનું બિહેવિયર, એ બિહેવિયર કેમ, એમના થોટ કેવા છે, રાઈટ. એ જાણશો, એમનું કન્સર્ન એ એમની એક્સપ્રેસ કરશે ફિલિંગ, તો તમને ખબર પડશે એક્ઝેક્ટ કોઝ ઓફ બિહેવિયર, રાઈટ. દેન બી એમ્ફેટેટિક ટુ વર્ડ્સ ધ ક્લાયન્ટ. ઓકે, એમ્પથી સિમ્પથી ક્યારેય ભૂલવાની નહીં આપણી ફિલ્ડમાં. ઓકે, then and aware of their need to be a perform of the compulsive behavior, do not interrupt. Okay, આ વસ્તુ યાદ રાખો, હાઇલાઇટ કર્યું હોય તો કરો. Do not interrupt compulsive behavior unless they jeopardize and the safety of the client or other. Okay, એ જ્યાં લગીન હાર્મફુલ ના હોય એની સેલ્ફ માટે અને બીજાના માટે, ત્યાં લગીને આપણને કોઈ રાઇટ્સ નથી કે એનું જે બી એ ઓસીડી જે બી રિપીટેટિવ એક્શન કર્યા કરે છે એમાં ઇન્ટરપ્ટ કરવાનું. ધેટ્સ ઇટ. ઓકે, આ વસ્તુ યાદ રાખજો. તમને ખાલી એક ઓપ્શનમાં સિંગલ ક્વેશ્ચનમાં આ આવી શકે છે એટલા માટે. ઓકે, દેન allow the time for the client perform compulsive behavior but set limit on the behavior that may interfere with the client physical well-being to protect the client from the physical harm. Okay, implement a schedule for the client that distract from the behavior. Okay, અમુક ઇમ્પ્લિમેન્ટ કરવાના, લાઈક અમુક સ્કેડ્યુલ ફિક્સ કરી દેવાનું કે એમને ખુદને ટાઈમ ના મળે રિપીટેટિવ એમનું બિહેવિયર કરવા માટે, રાઈટ. અમુક એક્ટિવિટી છે, અમુક ટાસ્ક છે, ગ્રુપ એક્ટિવિટી, લાઈક એમાં બધામાં એમને ઇન્વોલ્વ કરવાના, રાઈટ. દેન એસ્ટાબ્લિશ રિટર્ન કોન્ટેક્ટ that assists the client to decrease frequently compulsive behavior and gradually and recognize and reinforce positive non-ritualistic behavior. Okay, so this is all about intervention of disorder, somatic symptoms related to disorder. આ એટલું નહીં પૂછાતું. ઓકે, ડેફિનેશન એટલી યાદ રાખજો. ધેટ્સ ઇટ. Okay, somatic symptoms disorder characterized by combination of the persistent and worry or the complaint and associated with the maladaptive response regarding the physical illness without the supportive physical finding and medical diagnosis. Okay, the client somatic symptoms માં શું કરશે તમને ખબર હશે, કદાચ એવું કોઈ પેશન્ટ જોયું હોય તો ફિઝિકલી ક્લાયન્ટને કશું જ ના હોય પણ મેન્ટલી એવું હોય કે મને ની પેન થયા કરે છે, ની પેન એકચ્યુઅલમાં ફિઝિકલી ની પેન હોય જ નહીં પેશન્ટ, બટ ક્લાયન્ટને મેન્ટલી એવા થોટ આવતા હોય જેના લીધે ક્લાયન્ટને એવું લાગે કે યા આઈ હેવ અ ફિઝિકલ સિમ્ટમ. એને શું કહેવાય સોમેટિક સિમ્ટમ્સ રિલેટેડ ટુ ડિસઓર્ડર. ઓકે, કદાચ તમે આવું કોઈ ક્લાયન્ટ જોયું હોય તો. ઓકે,
ધેટ્સ ઇટ, એ ડેફિનેશન જ એ છે, બીજું કશું યાદ રાખવાની કોઈ જ જરૂર નહીં. ઓકે, દેન જો લખ્યું છે કે ક્લાયન્ટ ફોકસ ઓન ફિઝિકલ સાઇન એન્ડ સિમ્ટમ્સ, it unable to control and sign and symptoms. Physical sign and symptoms increase with the psychosocial stressors and resulting high level of the functional impairment. In short, બધું મેન્ટલી હોય કે મને પેઇન થાય છે કે મને આ થાય છે, બટ ફિઝિકલી કશું જ ના હોય. બટ એ પેન હોય ને એ રિયલ એવું ફીલ કરે, એકચ્યુઅલી ના હોય બટ મેન્ટલી એવું ફીલ રિયલ કરે કે હા મને રિયલી છે એમ. એના લીધે એન્ઝાયટી ને સ્ટ્રેસ ને ડિસઓર્ડર બધું થાય. ઓકે, એન્ઝાયટી ઇઝ રીડાયરેક્ટેડ ટુ ધ સિમેટિક કન્સર્ન. ઓકે, એન્ડ ક્લાયન્ટ મી unconsciously stomatize for the secondary gains such as increase attention and decrease responsiveness. Okay, now છે conversion disorder. ઓકે, એમાં ફંક્શનલ ન્યુરોલોજીકલ સિમ્ટમ્સ ડિસઓર્ડર એનું અનધર નેમ છે. ઓકે, sudden onset neurological symptoms or deficit into the absence of neurological cause of diagnosis. Okay, conversion disorder, expression of the psychological conflict and need. Most common conversion symptoms લાઈક ક્લાયન્ટને શું લાગે, બ્લાઇન્ડ છે, ડેફનેસ છે, નમનેસ, પેરાલાઇસિસ, ગેટ ડિસ્ટર્બન્સ એન્ડ ઇનએબિલિટી ટોક, બટ એકચ્યુઅલમાં એવું ના હોય. ઓકે, એનો એક ટાઈપ છે. મીન્સ કન્વર્ઝન ડિસઓર્ડર હેઝ નો ઓર્ગેનિક કોઝ, એનો કોઈ કોઝ નથી. ઓકે, સિમ્ટમ્સ આર ધ બિયોન્ડ ઓફ ધ કોન્શિયસ કંટ્રોલ ઓફ ધ ક્લાયન્ટ એન્ડ ડાયરેક્ટલી રિલેટેડ ટુ ધ કોન્ફ્લિક્ટ, ડેવલપમેન્ટ ઓફ ધ ફિઝિકલ સિમ્ટમ્સ એન્ડ રિડ્યુસ ધ એન્ઝાયટી. ઓકે, અસેસમેન્ટમાં તમને શું જોવા મળશે? Rule out physiological cause of the symptoms or deficit, labelly indifferences, unconcerned with the symptoms. Okay, physical limitation or disability, feeling guilt. કેમ કે ક્લાયન્ટ એવી કમ્પ્લેન કરશે કે મને આ થાય છે, મને પેઇન થાય છે, કે મને ફીવર છે. ઓકે, બટ એકચ્યુઅલમાં કશું જ હશે નહીં, તો ક્લાયન્ટને ગિલ્ટ ફીલ કરશે કે હું કહું છું પણ મારું કોઈ સાંભળતું નહીં. બટ એઝ અ નર્સ આપણે એક જ વસ્તુ યાદ રાખવાની આમાં કે ક્લાયન્ટનું છે ને માઇન્ડ ડાયવર્ટ કરવા ટ્રાય કરવાનું. ઓકે, ફિઝિકલ સિમ્ટમ્સ પર એમનું ફોકસ ના જવું જોઈએ. ધેટ્સ ઇટ. ઓકે, ફિઝિકલ એક્ટિવિટી લિમિટ કરાવી દેવાની. ઓકે, દેન ક્લાયન્ટ ગિલ્ટ, એન્ઝાયટી, ફ્રસ્ટ્રેશન ફીલ કરશે. ઓકે, લો સેલ્ફ એસ્ટીમ, ફિલિંગ ઇન્ડિપેન્ડન્સી ફીલ કરશે, અનએક્સપ્લેન એંગર એન્ડ કોન્ફ્લિક્ટ, secondary gain and history of the physical and sexual abuse. Okay, now છે ઇન્ટરવેન્શન. ઓકે, સેમાનું ઇન્ટરવેન્શન એકલું યાદ રાખજો, બીજું યાદ રાખવાની કોઈ જ નહીં. ઓકે, ઇન્ટરવેન્શન અમુકના મિક્સ ના કરી દેતા, મેં પહેલા બી કહ્યું હતું. ઓકે, જે ડિફરન્ટ છે એ ડિફરન્ટ જ રાખજો. Okay, obtain nursing history, assess physical problem, explore the need being met, are being physical symptoms with the client, assist the client, identify alternative way to meeting needs. Any needs પૂરી થવી જોઈએ in short. Okay, assist the client related to feeling and conflict to physical symptoms, convey understanding. Okay, that the physical symptoms આર રિયલ ટુ બી અ ક્લાયન્ટ. ઓકે, જ્યારે બી આપણે ક્લાયન્ટને અન્ડરસ્ટેન્ડ કરતા હોય ને ત્યારે ક્લાયન્ટને એવું ક્યારેય રિયાલિટી ફેસ નહીં કરાવવાની આમાં કે એકચ્યુઅલમાં એમના ફિઝિકલ સિમ્ટમ્સ ના હોય, એ આપણને ખબર છે. ઓકે, સોમેટિક ડિસઓર્ડરમાં, બટ ક્લાયન્ટને એવી રિયાલિટી ફીલ નહીં કરાવવાની. ધેટ્સ ઇટ. ઓકે, એન્શ્યોર ધેટ ધ ક્લાયન્ટ ફિઝિકલ illness has been ruled out, report unless new physical conflict. Okay, use pain assessment scale if the client complain of pain. Okay, implement the pain reduction measure as a required, explore source of anxiety, stimulate verbalization of the anxiety, assist the client recognizing the personal feeling and emotional, encourage client of use of relaxation technique for the anxiety increase, encourage diversional activity. Okay, જેટલી બી એક્ટિવિટી ડાયવર્સ થતી હોય એટલી ડાયવર્સનલ એક્ટિવિટી લર્ન કરાવવાની કે એમનું માઇન્ડ ડાયવર્ટ થઈ જાય. પોઝિટિવ ફીડબેક આલવાનું ઓલવેઝ, ક્યારેય નેગેટિવ ફીડબેક કોઈ બી ક્લાયન્ટને નહીં આલવાનું. એવું નહીં કે ખાલી આ ડિસઓર્ડરમાં, કોઈ બી ક્લાયન્ટને
નેગેટિવ ફીડબેક ક્યારેય નહીં આપવાનું, એ યાદ રાખવાનું. એનાથી શું થશે, ક્લાયન્ટનું અગ્રેશન વધારે થઈ જશે. ઓકે, એટલા માટે એડમિટર એન્ટી એન્ઝાઇટી ડ્રગ, ઓકે, મેડિકેશન ફોર ધ ક્લાયન્ટ ઓફ સોમેટિક સિમ્ટમ્સ ડિસઓર્ડર. Allow specific time and period for the client discuss their physical complaint because of client feel less threatening, and if the client behavior limited rather than stop completely, over responding with the positive reinforcement about the physical symptoms. Okay, that's it. Now છે dissociative disorder, personality disorder in short. આમાં અલગ અલગ ટાઈપ્સ આવશે. ઓકે, સોરી. Okay, dissociative disorder disruption of the integral function of the memory. આ ડિસઓર્ડરમાં કેવું થશે, ઇન્ટિગ્રલ ફંક્શન જે મેમરીનું ફંક્શન છે એ ધીરે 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 ડિક્રીઝ થશે, પ્લસ કોન્શિયસનેસ એન્ડ ક્લાયન્ટ હશે ને પોતાની સેલ્ફ આઈડેન્ટિટી એ ભૂલી જશે, બીજાની જ કોકની આઈડેન્ટિટી અપનાવી લેશે. પર્સનાલિટી ડિસઓર્ડર. ઓકે, associated with the exposure of the extremely traumatic event. Dissociative identity disorder, formerly called multiple personality disorder. બુલબુલા પિક્ચર કોને જોયું છે? મોસ્ટલી બધાએ જોયું હશે, રાઈટ? મંજુલિકા અક્ષય કુમારનું. હા એમાં બંને જે વિદ્યા બાલનને જે ડિસઓર્ડર હોય છે ને આ જ હોય છે. એની ઓન પર્સનાલિટી આ ડિસઓર્ડરમાં કેવું થાય, ક્લાયન્ટ પોતાની ઓન પર્સનાલિટી છે ને એ ભૂલી જાય મેન્ટલી, અને બીજાની કોકની પર્સનાલિટી અપનાવી લે, એક્સેપ્ટ કરી લે, અને એ એવું સમજી લે કે ના એ હું જ છું એમ. ખબર પડી? એટલે પેલામાં એવું જ થયું હતું કે વિદ્યા બાલન હતી એ કેમ કે એ નાનપણથી પેલી સ્ટોરી સાંભળીને મોટી થઈ હતી, તો એના માઇન્ડમાં બી એવું કેપ્ટ થઈ ગયું હતું. એના લીધે એની જે ઓન હતી ને એ ભૂલી ગઈ હતી એની પર્સનાલિટી, કે હું કોણ છું, કોની વાઈફ છું એમ, કોની ડોટર છું. અને એ પેલીની લાઈક આઈડેન્ટિટી લાઈક પર્સનાલિટી એની એક્સેપ્ટ કરી દીધી. ધેટ્સ ઇટ. ઓકે, ડીઆઈડી. 2 or more, એવું નહીં કે એક, એમાં એક જ બતાવ્યું છે, બટ આમાં કેવું હોય મલ્ટિપલ પર્સનાલિટી ડિસઓર્ડરમાં લાઈક 2 or more હોય, ડેવલપ ડિસ્ટ્રિક્ટ એન્ડ ધ યુનિક પર્સનાલિટી exit within the client recurrently control behavior. The host is a primarily personality. The other personality are referred to alert. Personalities may take full control of client. Okay, જે alert personality, જે other personality હોય, ઓકે, એ full control કરે ક્લાયન્ટની ઓન બોડી ઉપર, one at a time, and may or may not be aware of one another. ક્લાયન્ટ અવેર જ ના હોય એનાથી એમ. ઓકે, the alert may be aware of the host, but host is not usually aware of the alert. અસેસમેન્ટ, તમને અસેસમેન્ટમાં શું જોવા મળશે, ક્લાયન્ટને આવું ડીઆઈડી હશે તો લાઈક ક્લાયન્ટ મે હેવ અ ઇનએબિલિટી ટુ રિકોલ important and information of the reality, like in short reality નહીં ખબર પડે ક્લાયન્ટને. બીજું શું કે ટ્રાન્ઝિટ from the one personality to the another is related to the stress and traumatic event is a sudden. Okay, then dissociation of the use of matter and restricting and defining oneself from the anxiety and traumatic experience. શું કરશે એ સ્ટોરીઝ, તો એમાં હું તમને એનું જ એક્ઝામ્પલ આલું તો ખબર પડે. એને સ્ટોરી સાંભળીને એને છે ને કન્સર્ન થઈ ગયું, એ દયા આવી ગઈ. પેલી કોણ હતી, નામ ભૂલી ગઈ, રાજાની એની જે પેલા રાજાએ મર્ડર કર્યું તો એ કોણ હતું એમાં? મંજુલિકા. યા મંજુલિકા. એની સ્ટોરી સાંભળીને એને શું થયું, મતલબ કન્સર્ન આવી ગયું, દયા આવી ગઈ. એટલે એને પોતાની સેલ્ફને લાઈક એન્ઝાઇટી ટ્રોમેટાઇટ એવો પોતાની સેલ્ફને એને ત્યાં મૂકીને એક્સપિરિયન્સ કર્યો કે હું હોત તો કેવું હોત. એના લીધે એ પર્સનાલિટી ગેઇન કરી જાય એમ. ઓકે, તમને અસેસમેન્ટમાં લાઈક આવું જ જોવા મળે. આ ક્લાયન્ટ બી હોય રિયલમાં. ઓકે, એમાં બતાવ્યું છે બટ રિયલમાં હોય એમ. Okay, common assessment question when the DID is suspected. Okay, બોક્સ નંબર આપ્યું છે 64.4. જો કે આપણને
સસ્પેક્ટેડ ખબર પડે કે હા ક્લાયન્ટને ડીઆઈડી છે, તો આપણે કેવા ક્વેશ્ચન કરવા. ઓકે, તો આમાં લખ્યું છે કે શું પહેલા પૂછવાનું કે લાઈક હેવ યુ એવર ફાઉન્ડ યોર સેલ્ફ વેરિંગ અ ક્લોથ યુ કેન નોટ રિમેમ્બર બાઇંગ. ઓકે, લાઈક સ્ટાર્ટિંગથી સ્ટાર્ટ કરવાનું. દેન બીજું શું પૂછવાનું લાઈક હેવ યુ એવર હેડ સ્ટ્રેન્જ પર્સન great and talk to you as a thought they were old friend. Okay, then third question કેવું કરવાનું like does your ability to engage in things such as an athlete, okay, artistic activity, mechanical task seems to change. Do you have differing set of the memory about your childhood? Okay, like આવા બધા question કરવાના સસ્પેક્ટેડ થાય તો. okay, now dissociative amnesia. Okay, now આ હતું ડીઆઈડી. amnesia. Okay, dissociative amnesia એમાં શું હશે inability to recall important personal information often due to the trauma because of the provoke anxiety. Okay, આમાં શું હશે amnesia, અમુક છે ને મેમરી ગેપ હશે. ક્લાયન્ટ છે ને અમુક વસ્તુ રિકોલ જ નહીં કરી શકે એમ કોઈ ટ્રોમા અને કોઈ એન્ઝાઇટીના લીધે. ઓકે, મેમરી ઇમ્પેરમેન્ટ જોવા મળશે મે રેન્જ ઓફ ફ્રોમ પાર્શિયલ એન્ડ ઓલમોસ્ટ કમ્પ્લીટ. ઓકે, કદાચ મેમરી ઇમ્પેરમેન્ટ ઓલમોસ્ટ લાઈક કશું યાદ જ ના આવે એમ. ઓકે, ઓલમોસ્ટ કમ્પ્લીટ હોય. દેન ક્લાયન્ટ મે એઝ્યુમ ન્યૂ આઈડેન્ટિટી ઇન ન્યૂ એન્વાયરમેન્ટ, ડ્રિફ્ટ ફ્રોમ ધ પ્લેસ ટુ પ્લેસ, develop few relationship, then the return of the home, unable to remember, amnesia. Okay, assessment. એમનેસિયામાં તમને શું શું અસેસમેન્ટ જોવા મળશે લાઈક લોકલાઇઝમાં the client block out all memory about specific period, કશું ખબર જ નહીં હોય પાછળનું તમે પૂછશો ને તો. ઓકે, સિલેક્ટિવમાં શું જોવા મળશે લાઈક ક્લાયન્ટ રિકોલ સમ બટ નોટ ઓલ મેમરી. ઓકે, થોડુંક યાદ હશે. ઓકે, બટ બીજું બધું ભૂલી ગયા હશે. દેન જનરલાઇઝમાં શું જોવા મળશે લાઈક ક્લાયન્ટ હેઝ અ લોસ ઓફ ઓલ મેમરી અબાઉટ પાસ્ટનું કશું જ યાદ નહીં. એને કોની જોડે મેરેજ કરે એના કોઈ કિડ્સ છે કશું જ યાદ નહીં હોય ક્લાયન્ટને. ઓકે, સો ધીસ ઇઝ ઓલ ડિસોસિએટિવ એમનેસિયા. ઓકે, નાવ છે depersonalization, derealization disorder. Okay, this is also personality disorder. Okay, એમાં શું થશે alert of the self perception in which one's own reality is a temporary loss to change. Okay, સેમ લાઈક ડીઆઈડી એ છે ને એની ઓન પર્સનાલિટી ભૂલી જશે અને બીજા કોઈની અપનાવી લેશે. ઓકે, અસેસમેન્ટમાં શું જોવા મળશે ફિલિંગ ડિટેચમેન્ટ, ઇન્ટરેક્ટ વિથ ધ રિયાલિટી ટેસ્ટિંગ. ઓકે, ઇન્ટરવેન્શનમાં શું કરવાનું લાઈક ઓરિયન્ટેડ ધ ક્લાયન્ટને રિયાલિટી ફેસ કરાવવાની ધીરે નોટ લાઈક એકદમ નહીં. ઓકે, ડેવલપ ટ્રસ્ટિંગ રિલેશનશિપ, એક ટ્રસ્ટ ડેવલપ કરવાનો, એક રેપો મેન્ટેન કરવાનો, તો ક્લાયન્ટ તમને ફિલિંગ શેર કરશે. ઓકે, સેમ એન્કરેજ વર્બલાઇઝ એક્સપ્રેશન એન્ડ પેનફુલ એક્સપ્રેશન, એન્ઝાઇટી એન્ડ કન્સર્ન, એક્સપ્લોર ધ મેથડ ઓફ ધ કોપિંગ, then identify source of the conflict, the focus on the client strength and skill, provide non-mandating simple routing, allow the client progress at their own space, implement the stress reduction technique, plan for the individual group and family psychotherapy, integrate dissociated aspect of the personality and memory, expand of the self awareness. ટ્રાય કરવાનું સેલ્ફ અવેરનેસ કરવાનું. ઓકે, સો ધીસ ઇઝ ઓલ અબાઉટ ડિસોસિએટિવ ડિસઓર્ડર. 3 હતા એમાં. ઓકે, નાવ છે મૂડ ડિસઓર્ડર, બીએમડી. ઓકે, આઈએમપી છે યાદ રાખજો. બાયપોલર ડિસઓર્ડર તમને ખબર હશે. Okay, bipolar disorder is characterized by extreme mood change and energy, the ability of the function. Okay, એમાં બાયપોલરમાં શું હશે તમને ખબર હશે? મને કહેશે કોઈ બાયપોલર ડિસઓર્ડરમાં શું? બાયપોલર ડિસઓર્ડરમાં એક એપિસોડ એમાં એક્સ્ટ્રીમલી ડિપ્રેસ્ડ હશે, એકમાં હાઇપર એક્ટિવ થઈ જશે. એક્ઝેક્ટલી, ગુડ. બાયપોલર ડિસઓર્ડરમાં આવી જશે. ઓકે, તમને ક્લાસ નહીં પૂછાય એમાં ક્લાસિફિકેશન આપ્યા છે કે લાઈક ક્લાસિફિકેશન ઇન્ક્લુડ બાયપોલર 1, બાયપોલર 2, સાયક્લોથાઇમિક એન્ડ મિક્ડ ફીચર્સ. નહીં પૂછાય, યાદ રાખવાની કોઈ જરૂર નહીં. ઓકે,
આપણે ડિસ્ક્રિપ્શન જોઈએ, એમાં બોક્સ નંબર 66.5 છે. જો અસેસમેન્ટ બાયપોલર એટલે તમે કહ્યું એમ કે બે ફેઝ જોવા મળ્યો કે એક મેનિયા એટલે મૂડ ડિસઓર્ડર અને ડિપ્રેશન એટલે એકદમ ડિપ્રેસ થઈ જશે. ઓકે, અને બંનેનું ટોટલી સિમ્ટમ્સ ઓપોઝિટ હશે. તમને ખબર હોય તો કે ડિપ્રેશનમાં ટોટલી ક્લાયન્ટ ઓપોઝિટ હશે અને એનું એ જ ક્લાયન્ટ મેનિયા ફેઝમાં ટોટલી ઓપોઝિટ હશે. ઓકે, તો મેનિયા ફેઝ હશે તો ક્લાયન્ટને કેવા સિમ્ટમ્સ જોવા મળશે? લાઈક અનપ્રેડિક્ટેબલ એન્ડ લાયેબલ મૂડ, delusion, self confidence. Okay, consistently pushing a limit and manipulating, finding a fault, euphoric with the intent of the feeling and well-being, demonstrate little or the no inhibition, distracted by the environmental stimuli, એક્સ્ટ્રોવર્ટેડ હશે. ઓકે, પેલું કેવું હોય ડિપ્રેશન ફેઝમાં ઇન્ટ્રોવર્ટેડ. ઓકે, આમાં એક્સ્ટ્રોવર્ટેડ પર્સનાલિટી હશે, ફ્લાઇટ ઓફ આઈડિયાઝ હશે, ગ્રેન્ડિયોસિટી હશે, પર્સ્યુરેટરી ડેલ્યુઝન હશે. ઓકે, લાઈક માઇન્ડમાં ગ્રેન્ડિયોઝ લાઈક આઈ એમ ધ કિંગ એવું માનશે. ઓકે, ગ્રેન્ડિયોઝ પર્સનાલિટી હશે. હાઈ એન્ડ અનસ્ટેબલ અફેક્ટ, સિગ્નિફિકન્ટ ડિક્રીઝ ઇન એપેટાઇટ ડિક્રીઝ થશે, inability to eat and sleep because of involved in more important thing. ઓકે, આ વસ્તુ ટીક કરો. ઓકે, કેવું હશે? એકદમ એન્થુઆઝિક હશે, લાઈક એક્સ્ટ્રીમલી એક્સાઇટેડ હશે. એના લીધે છે ને એ બરાબર ખાશે નહીં. તો એનામાં મેનિયા ફેઝમાં એક વસ્તુ યાદ રાખજો કે ફિઝિકલ સિમ્ટમ્સ બી ક્લાયન્ટમાં જોવા મળશે. ઓકે, કેમ કે બરાબર ઈટ નહીં કરે, બરાબર સ્લીપ નહીં કરે મેનિયા ફેઝમાં. ઓકે, એટલે તમારે ફિઝિકલમાં બી સિમ્ટમ્સમાં બી ફોકસ આપવું પડશે. ઓકે, અનલિમિટેડ એનર્જી હશે ક્લાયન્ટને, ઇનઅપ્રોપ્રિએટ અફેક્ટ હશે, ડ્રેસ ઇમ્પ્રોપરલી હશે, ડિઝાયર ડિસ પર્સનાલિટી હશે એમ. ઓકે, લાઉડ એન્ડ કલરફુલ ક્લોથિંગ પેટર્ન હશે ને, લાઉડ કલરફુલ હશે. ઓકે, મેકઅપ કલરફુલ હશે, ઓવરડન હશે, excessive spending હશે, then pressures and the clanging speech હશે, restlessness, sexually compromise and the urgent motor active હશે in short ટોટલી. ઓકે, નાવ છે ડિપ્રેસિવ ફેઝ, તો એમાં ટોટલી લાઈક ઓપોઝિટ હશે. તો કેવું હશે? ઇન્ક્રીઝ એન્ડ ડિક્રીઝ એપેટાઇટ બંને હોઈ શકે, ડિક્રીઝ ટોટલી એક્ટિવિટી ડિક્રીઝ હશે, કશું બોલશે નહીં કોઈની જોડે, ઇમોશન એના ડિક્રીઝ કરી દેશે, ફિઝિકલ એક્ટિવિટી ડિક્રીઝ કરી દેશે. ઓકે, એની ઇઝીલી ફટીક થઈ જશે, ઇનએબિલિટી ટુ મેક ડિસિઝન, પુઅર કોન્સન્ટ્રેશન હશે, then internalization hostility, then introverted પર્સનાલિટી હશે, સોશિયલ આઇસોલેટ કરી દેશે, પોતાની સેલ્ફને વિથડ્રો કરી દેશે કોઈ બી ગ્રુપમાંથી, એનર્જી નહીં હોય, લેક ઓફ એનર્જી, લેક ઓફ ઇનિશિયેટિવ, લેક ઓફ સેલ્ફ કોન્ફિડન્સ, લો એસ્ટીમ હશે, લેક ઓફ સેક્સ્યુઅલ ઇન્ટરેસ્ટ, સાયકોમોટર એક્ટિવિટી એકદમ રિટાર્ડેશન રિડ્યુસ હશે, સુસાઇડલ થિંકિંગ આ મેઇન છે. પહેલામાં તમારે ફિઝિકલ સિમ્ટમ્સ પર વધારે ફોકસ આપવાનું, એવું સેમ આમાં છે ને ડિપ્રેશન ફેઝમાં ક્લાયન્ટને સુસાઇડલ થોટ આવી શકે છે 110%. આ ટીક કરો, તો સુસાઇડલ થોટ પર વધારે ફોકસ આપવું પડશે. ઓકે, ઓકે, આપણે જોઈએ ડિસ્ક્રિપ્શન અગેન. નાવ છે બાયપોલર 1. તો બાયપોલર 1માં શું હશે કે સિવિયર ફોર્મ ઓફ કેરેક્ટરાઇઝ બાય સિવિયર મૂડ એપિસોડ હશે મેનિયા અને ડિસઓર્ડરમાં, મેનિયા ટુ ડિસઓર્ડર. ઓકે, બાયપોલર 2માં શું હશે? માઇલ્ડ ફ્રોમ ધ મૂડ એલિવેશન, ધેર માઇલ્ડર એપિસોડ ઓફ ધ હાઇપોમેનિયા એન્ડ એલર્ટ વિથ ધ એપિસોડ ઓફ ધ સિવિયર ડિપ્રેશન. ઇન શોર્ટ 1-2 અને સાયક્લોથાઇમિક અને મિક્સમાં ધીરે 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 કન્ડિશન ઇન્ક્રીઝ થશે. ધેટ્સ ઇટ. ઓકે, બીજું કશું યાદ રાખવાની કોઈ જરૂર નહીં. સાયક્લોથાઇમિક ડિસઓર્ડર, બ્રીફ period of the hypomanic symptoms occur alerting with the brief period of the depressive symptoms are not extensive and long lasting as a scene of the full hypomanic episode or full ડિપ્રેસિવ એપિસોડ. ઓકે, મિક્સ ફીચરમાં બંનેના મિક્સ ફીચર હશે, તમને ખબર નહીં પડે કે ક્યારે મેનિયા ફેઝ હશે, ક્યારે ડિપ્રેસિવ ફેઝ હશે. ધેટ્સ ઇટ. ઓકે, કોકવાર એકદમ હાઈ એનર્જી વાળું હશે, હાઈ એક્ટિવિટી હશે, અને એકદમ કોકવાર એકદમ કઈ બોલશે જ નહીં, એમ લેક ઓફ એનર્જી હશે. ઓકે,
Okay. The occurrence of the stimulus may mix feature. The occurrence of the stimulus symptoms is the opposite of the mood polarities and during the manic hypomanic depressive episode. It features of high energy, sleeplessness, and reacting thought, and at the same time individual feel hopelessness and disappearing and irritable and suicidal. Okay, the mixed feature હશે કોકવાર આના thought આવશે કોકવાર આના એમ. Okay, now the medication of the choice has a traditionally being a lithium. કઈ આપે છે ટીક કરો. મૂડ ડિસઓર્ડરમાં મેઇનલી મૂડ સ્ટેબિલાઇઝર આપે lithium. Okay, it is the mood stabilizer which can be toxic and require regular monitoring of serum lithium level. તમને ખબર હશે. ઓકે, lithium level maintain કરવાનું and help to keep medication therapeutic index level appropriate to stable intake. Adequate dietary sodium and fluid must be maintained to be toxic, avoid toxic. Other medication may be prescribed for both to reduce symptoms of the acute bipolar manic the episode for the maintenance of the therapy. Anti-anxiety agent may be prescribed. BGB apani anti-anxiety. Okay, to assist managing the psychomotor agitation characteristic of the mania. And these medications should be avoided client with the history of substance abuse. Okay, if a client has substance abuse disorder હોય પાસ્ટમાં તો એન્ટી એન્ઝાઇટી ડ્રગ ના અપાય. ઓકે, બીજી કઈ આપવાની એન્ટીસાયકોટિક એટીપિકલ એન્ટીસાયકોટિક આપવાની. ઓકે, બંને મે બી પ્રિસ્ક્રાઇબ ફોર બોથ સેડેટિવ એન્ડ મૂડ સ્ટેબિલાઇઝર ટુ અફેક્ટ. ઓકે, અસેસમેન્ટ અલગથી આપ્યું છે. લાઈક એ જે આપણે આખું બોક્સ જોયું નહીં જ આમાં થોડાક આપ્યા છે. શું છે કે અસેસ મોનિટર વેધર ધ ક્લાયન્ટ ડેન્જર ઇન સેલ્ફ ટુ અધર. ઓકે, કેમ કે મેનિયા ફેઝ હશે ને તો એકદમ હાર્મ બી કરી શકે કોઈને, પોતાની સેલ્ફને અને અધરને બી. એ ચેક કરવાનું. દેન બીજું શું, અસેસ આલ્કોહોલ કે સબસ્ટન્સ યુઝ ના કરી દે. મૂડ બિહેવિયર ચેક કરવાનું. સ્પીચ એની ચેક કરવાની. ઓકે, કોગ્નિટિવ ફંક્શનિંગ ચેક કરવાનું. ઇન્ફ્લેટ સેલ્ફ રિગાર્ડ. ઓકે, ડેલ્યુઝન ના થાય એ ચેક કરવાનું. દેન સ્લીપિંગ પેટર્ન ઇમ્પલ્સિવ કંટ્રોલ હોવું જોઈએ એ ચેક કરવાનું. ઓકે, ધેટ્સ ઇટ. ઓકે, ઇન્ટરવેન્શન આપ્યું છે બોક્સ નંબર જસ્ટ અ મિનિટ ડીલિંગ ઇનઅપ્રોપ્રિએટ યા બટ આપણે પહેલા કોમન ઇન્ટરવેન્શન જોઈ લઈએ કે રિમૂવ હઝાર્ડિયસ ઓબ્જેક્ટ ફ્રોમ ધ એન્વાયરમેન્ટ. દેન અસેસ ક્લેમ કે મૂડ ડિસઓર્ડર મેનિયા ફેઝ હશે તો બધા હાર્મફુલ ઓબ્જેક્ટ હશે. ઇન્ટરવેન્શન યાદ રાખજો કે એ દૂર કરી દેવાના, ક્લાયન્ટની નજીક કોઈ નહીં રાખવાનું. દેન અસેસ ધ ક્લાયન્ટ ક્લોઝલી ફોર ધ ફટીક. મેં કહ્યું એમ કે પ્રોવાઈડ ફ્રીક્વન્ટ રેસ્ટ પીરિયડ, મોનિટર ક્લાયન્ટ સ્લીપ પેટર્ન, યુઝ કમ્ફર્ટ મેઝર ટુ પ્રમોટ સ્લીપ, પ્રોવાઈડ પ્રાઇવેટ રૂમ. ઓકે, આવા ક્લાયન્ટને ઓલવેઝ પ્રાઇવેટ રૂમ પ્રોવાઈડ કરવાનું પોસિબલ હોય તો. એન્કરેજ ક્લાયન્ટ ટુ વેન્ટિલેટ ધેર ફિલિંગ, યુઝ કામ એન્ડ સ્લો ઇન્ટરેક્શન, હેલ્પ ધ ક્લાયન્ટ ફોકસ ઓન ધ વન ટોપિક ડ્યુરિંગ કન્વર્ઝેશન, ઇગ્નોર ધ ડિસ્ટ્રેક્ટ એન્ડ ધ ક્લાયન્ટ ગ્રેન્ડિયોસ થિંકિંગ. ઓકે, ગ્રેન્ડિયોસ થિંકિંગ ના કરે. ઓકે, રિયાલિટી પ્રેઝન્ટ કરાવવાની ક્લાયન્ટને. ડુ નોટ આર્ગ્યુ. આ વસ્તુ યાદ રાખો કે મેનિયા ફેઝમાં હોય ને તો ક્યારેય ક્લાયન્ટને આર્ગ્યુ નહીં કરવાની. ઓકે, લિમિટ ગ્રુપ એક્ટિવિટી કરી દેવાની. કોના માટે આ મેનિયા ફેઝની વાત કરું છું. ઓકે, અસેસ ધ ક્લાયન્ટ ટોલરેટ લીવર સોલિટરી એક્ટિવિટી કરાવવાની નેસેસરી હોય તો. ઓકે, મેનિયા ફેઝમાં મેં કહ્યું એમ હાઈ કેલરી ડાયટ આપવાનું. આ ટીક કરો. કેવું આપવાનું? હાઈ કેલરી ફિંગર ફૂડ. ફિંગર ફૂડ એટલે કેવું ખબર? કેમ કે મેનિયા ફેઝમાં હશે ને તો ક્લાયન્ટ કોઈ દિવસ એક જગ્યાએ 5 મિનિટ બી નહીં બેસે. મેનિયા ફેઝમાં ફિંગર ફૂડ, હાઈ કેલરી ફિંગર ફૂડ ધેટ મીન્સ શું કે હાથમાં લઈને ગમે ત્યાં ફરી શકે એવું ફૂડ આપવાનું. તો લાઈક સેન્ડવિચ છે, રાઈટ. દેન કોઈ ફ્રેન્કી કે કોઈ એવું છે, કોઈ રોલ રેપ છે. ઓકે, પનીર રેપ છે, ચિકન રેપ છે, જે ખાતા હોય. ઓકે, એ આપવાનું. ધેટ મીન્સ ફિંગર ફૂડ પ્રોવાઈડ કરવાનું. આ પૂછે છે ક્વેશ્ચનમાં, યાદ રાખજો. ઓકે, રિડ્યુસ environmental stimuli, set the limit inappropriate behavior, provide physical activity and outlet for the tension, avoid competitive games. Okay, કેમ કે મેનિયા ફેઝમાં ઓલરેડી એમનું
ટોલરન્સ લેવલ બહુ જ ઊંચું હશે. ઓકે, તો કોમ્પિટિટિવ અવોઇડ કરવાની કોઈ ગેમ. જો એ નહીં જીતે ને તો પાછું એમને અગ્રેશન આવશે, પાછું કોકને હાર્મ કરશે. એટલે આ વસ્તુ બી યાદ રાખવાની કે કોમ્પિટિટિવ ગેમ ક્યારેય મેનિયા ફેઝમાં નહીં આપવાની. ઓકે, આ બધું ઇન્ટરવેન્શન મેનિયા ફેઝનું છે, યાદ રાખજો. પ્રોવાઈડ ગ્રોસ મોટર એક્ટિવિટી સચ એઝ ધ વોકિંગ, એ કરાવાય. ઓકે, ધેન provide structural activity or one-to-one activity for with the nurse and provide simple direction explanation of routine procedure, supervision of the administration of the medication. Okay, so this is all about intervention. Okay, બોક્સ નંબર 66.6 છે, હવે આપણે કાલે જોઈશું. એકચ્યુઅલી મારે લેટ થાય છે એટલા માટે. ઓકે, અહીંયાથી આપણે કાલે જોઈશું. હવે કાલે હું તમને મેસેજ કરું તો આપણે ક્વેશ્ચન સોલ્વ કરીશું પ્રાયોરિટીના. ઓકે, ક્વેશ્ચન સોલ્વનું લેક્ચર લઈ લઈશ કાલે. જો ના લઉં કાલે તો આપણે સન્ડે લઈશું, પણ બંનેમાંથી કોઈ એક દિવસ લઈ લઈશું. ઓકે, હું તમને મેસેજ કરીશ જેવું હોય, નહીં તો આપણે સન્ડે લઈ લઈશું. ઓકે, ઓકે મેમ. બધા પ્રેઝન્ટ રહેજો. હું શીખવાડીશ કે પ્રાયોરિટીના ક્વેશ્ચન કેવી રીતના સોલ્વ કરાય. ઓકે, સ્ક્રીન શેર કરીને આપણે જે રીતના કરતા હતા એ રીતના. ઓકે, તો પ્લીઝ બધા પ્રેઝન્ટ રહેજો તો તમને ફાવે પ્રાયોરિટીના ક્વેશ્ચન સોલ્વ કરતા. ઓકે, મેડમ સન્ડે યુવલમાં જ લઈ લો કરાઈશ. મારે કાલ. સોરી, સન્ડે લે તો સારું, કાલ મારે થોડુંક બહાર જવાનું છે. ઓકે, આપણે સન્ડે જ રાખીશું. ચલો, ઓકે, ઓકે. સન્ડે. બટ આટલો બધો ટાઈમ નહીં, લાઈક અત્યારે 10 વાગે એટલું નહીં, 8 કે 9 વાગે રાખી દઈશું. ઓકે, ચલો બધા પ્રેઝન્ટ રહેજો. ઓકે, તો તમને ખબર પડે કે રીતના ક્વેશ્ચન સોલ્વ કરવાના. ચલો, બાય. બાય મેમ. બાય મેમ. થેન્ક યુ.